હાલો ગાઈસ, આજે હું તમને બતાવવાનું છું કે ભાવનગરમાં ગાયત્રી પ્લાયવુડ ડેપો જે મારું પ્લાયવુડનું કામ છે તે એક્ઝેક્ટ કયા લોકેશન ઉપર આવેલું છે. તો સામે તમે જોઈ રહ્યા છો ટોપ 3 સિનેમા, જે ભાવનગરનું ડીમાર્ટ મોલ અને ટોપ 3 સિનેમા દેખાઈ રહ્યું છે. ત્યાંથી સિત્સર જતા રોડ ઉપર અને સામે ઇમ્પિરિયલ હાઇટ બિલ્ડિંગ આવેલા છે, તેની એક્ઝેક્ટ સામે ગાયત્રી પ્લાયવુડ ડેપો. તો ગમે ત્યારે ફર્નિચર બનાવવું હોય કે પ્લાયવુડની ખરીદી કરવી હોય તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. કોઈ પણ જાતનું છેતરાશો નહીં, એની ફૂલ જવાબદારી આપું છું.